नमस्कार मित्रों, इमेज शिक्षण ज्ञान में आपनु स्वागत छे। मित्रों, एडवांस मैथमेटिक्स ना प्रीवियस लेक्चर में आपने विकलन ना उपयोगों चैप्टर नी शुरुआत करी थी अने एमां आपणे पहली मेथड विषे भण्या हता। एमां आपणे वेग प्रवेग ना इक्वेशन, वेग अनुरूप समय नी सापेक्षे वेग अने प्रवेग शोधो अने कण क्यारे दिशा बदले एना केटलाक एक्जाम्पल जोया हता। मित्रों, आ लेक्चर में आपणे केटलाक बीजा एक्जाम्पल जोईशुं। तो मित्रों, एक्जाम्पल छे एक कणनी गतिनुं समीकरण एस बराबर टी क्यूब माइनस फाइव टी स्क्वेर प्लस थ्री टी प्लस वन छे। कण ज्यारे तेनी दिशा बदले त्यारे समय शोधो। मित्रों, आ चेप्टर में आप ध्यान आपीशू के कण जयरे पण तेनी दिशा बदल से त्यारे वेग बराबर जीरो थाय। एटला माटे कण तेनी दिशा बदले त्यारे आपणे वी बराबर जीरो लईशू। तो मित्रों, आपने अंतरनो सूत्र एस आपेलू छे, एस बराबर टी क्यूब माइनस फाइव टी स्क्वेर प्लस थ्री टी प्लस वन। तो वेग वी बराबर अंतरनु समय सापेक्षे विकलन करता डीएस बाय डीटी बराबर टी क्यूबनु विकलन थ्री टी स्क्वेर थे, फाइव टी स्क्वेरनु विकलन माइनस टेन टी थे और प्लस थ्री टीनु विकलन प्लस थ्री थे। एटला माटे वेग वी बराबर थ्री टी स्क्वेर माइनस टेन टी प्लस थ्री थे, जेने आपणे समीकरण एक कहीशुं। मित्रों, विकलन बहुत सहेलू छे, बराबर, એટલે વિકલન કરતા તમને આવડશે અને અંતરનું એક વખત વિકલન કરીશું તો આપણે વેગ વીનું સૂત્ર મળશે। હવે મિત્રો, આપણે રકમમાં કહ્યું છે કે કણ જ્યારે તેની દિશા બદલે છે ત્યારે આપણે વી બરાબર ઝીરો લઈશું। એટલા માટે વી બરાબર ઝીરો હોવાથી વીની કિંમત અહીંયા એન્ટર કરીશું તો ત્રણ ટી સ્ક્વેર માઇનસ દસ ટી પ્લસ ત્રણ બરાબર ઝીરો મળે। મિત્રો, અહીંયાથી દરેક પદમાંથી ત્રણ કોમન નીકળશે નહીં, કેમ કે વચ્ચે દસ છે એટલે ત્રણ કોમન નીકળી શકે નહીં। એટલા માટે આપણે આના અવયવો પાડવા પડશે। અવયવો પાડવા માટે આપણને બધાને ખ્યાલ છે એમ કે અચળ પદ અને ટી સ્ક્વેરનો સહગુણક બંનેનો ગુણાકાર કરીશું, એટલે કે ત્રણ તરી નવ। હવે નવના એવા બે ભાગ પાડીશું જેથી સરવાળો માઇનસ દસ થાય। તો નવના ભાગ પાડીએ તો નવ એકા નવ મળે। મિત્રો, અહીંયા માઇનસ દસ હોવાથી નવ એકા નવ એટલે માઇનસ નવ અને માઇનસ એક લઈશું। એટલા માટે અહીંયા માઇનસ દસ ટીની જગ્યાએ આપણે માઇનસ નવ ટી અને માઇનસ ટી લઈશું। એટલા માટે નવું સ્ટેપ મળશે આપણને, થ્રી ટી સ્ક્વેર માઇનસ નવ ટી માઇનસ ટી પ્લસ ત્રણ બરાબર ઝીરો। મિત્રો, હવે પહેલાં બંને પદમાં ત્રણ ટી કોમન નીકળશે, તો પહેલાં બે પદમાં ત્રણ ટી કોમન કાઢીશું તો અહીંયા વધશે ટી માઇનસ અહીંયા વધશે ત્રણ, એટલે ત્રણ ટી કોમન કાઢીએ તો ટી માઇનસ થ્રી વધશે। અહીંયા આ બંને પદમાં માઇનસ એક કોમન કાઢીએ તો અહીંયા પણ ટી માઇનસ થ્રી વધશે। હવે મિત્રો, આ બંને સ્ટેપમાંથી ટી માઇનસ ત્રણ કોમન કાઢતા અહીંયા ટી માઇનસ ત્રણ કોમન કાઢીએ તો નવું પદ બનશે થ્રી ટી માઇનસ એક, એટલે થ્રી ટી માઇનસ એક લખીશું, બંને બરાબર ઝીરો આવશે। હવે થ્રી ટી માઇનસ વન બરાબર ઝીરો અથવા તો ટી માઇનસ થ્રી બરાબર ઝીરો મળશે। અહીંયા ટી માઇનસ થ્રી છે, જો માઇનસ થ્રી જમણી સાઈડ જશે તો પ્લસ થ્રી થશે, એટલે ટી બરાબર ત્રણ સેકન્ડ જવાબ મળશે। અને બીજો આન્સર જોઈએ તો માઇનસ વન બરાબરની જમણી બાજુ આવે તો થ્રી ટી બરાબર વન, એટલે કે ટી બરાબર ત્રણ ગુણાકારમાં છે, બરાબર જમણી બાજુ આવે તો ભાગરમાં થશે, એટલે ટી બરાબર વન બાય થ્રી સેકન્ડ મળશે। તો આપણને વેગ વી બરાબર ઝીરો લીધા તો બે જવાબ મળ્યા, ટી બરાબર વન બાય થ્રી સેકન્ડ અને બીજો આન્સર છે ટી બરાબર ત્રણ સેકન્ડ। એનો મતલબ એવો થયો કે કણ વન બાય થ્રી સેકન્ડે અને ત્રણ સેકન્ડે તેની દિશા બદલશે। હવે મિત્રો, નેક્સ્ટ
एक्जाम्पल जो था, एक कणनी गति समीकरण एस बराबर टी क्यूब प्लस त्रण टी है, कहूँ टी ग्रेटर देन जीरो है, ये खाली ऑप्शनल कंडीशन आपेली है, त्या आपणे बहु ध्यान दौरवा जरूर नहीं हो तो, टी बराबर त्रण आगळ वेग अने प्रवेग शोधो, अने कणनो वेग अने तथा प्रवेग समान क्यारे थशे। मित्रों आ एक्जाम्पल ऑलरेडी जीटीयू में पूछेलो है। हवे आगळना एक्जाम्पल जोया प्रमाणे पहेलू स्टेप आपणने गणता आवडे के टी बराबर त्रण आगळ वेग अने प्रवेग शोधो, अने बीजू स्टेप छे कि कणनो वेग अने प्रवेग क्यारे समान थाय ए आपणा माटे आ एक्जाम्पल में नवुं छे। तो मित्रों आपणे पहेला टी बराबर त्रण आगळ वेग अने प्रवेग शोधीए। तो एस बराबर आपने आपेला छे टी क्यूब प्लस त्रण टी, एक बार विकलन करिए तो वेग वी बराबर डीएस बाय डीटी बराबर टी क्यूबनु विकलन थ्री टी स्क्वेर प्लस थ्री टी नु विकलन त्रण थशे, एटले वेग वी बराबर त्रण टी स्क्वेर प्लस त्रण मळशे, जेने आपणे समीकरण एक कहीशुं। वेगनु अगेन समयनी सापेक्षे विकलन करीशुं तो प्रवेग मळशे, एटले प्रवेग ए बराबर डीवी बाय डीटी, त्रण टी स्क्वेरनु विकलन छ टी थशे अने त्रणनु विकलन जीरो थशे, एटले माटे प्रवेगनु सूत्र आपणने ए बराबर छ टी मळशे। मित्रों आ एक्जाम्पल में आपणने वेग अने प्रवेग बन्नेना इक्वेशन मळी गया। हवे मारे टी बराबर त्रण आगळ वेग अने प्रवेग शोधवाना छे, तो आपणे आगळना एक्जाम्पल में जोया प्रमाणे के वेग अने प्रवेगना इक्वेशन में समयनी एटले के टीनी जग्याए आपणे त्रण वेल्यू एंटर करीशुं। तो सौ प्रथम वेग वी बराबर आपने इक्वेशन मळ्युं हतुं त्रण टी स्क्वेर प्लस थ्री, एटले थ्री टी स्क्वेर प्लस थ्री, त्यां टी इज इक्वल टू थ्री एंटर करता एटले त्रण एज इट इज रहेशे, टीनी जग्याए त्रणनो स्क्वेर प्लस थ्री, त्रणनो स्क्वेर थशे नौ, नौ तरी सत्यावीस, एटले अहीं सत्यावीस लख्या प्लस त्रण, एटले वी बराबर तीस मीटर प्रति सेकेंड मळशे। मित्रों एज प्रमाणे प्रवेग ए बराबर छ टी छे, અહીંયા ટીની કિંમત ત્રણ વે એન્ટર કરતા એ બરાબર અઢાર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર મળશે। મિત્રો અહીં તમે એકમ શબ્દ પણ વાપરી શકો છો। તો ટી બરાબર ત્રણ આગળ વેગ ત્રીસ એકમ અથવા તો મીટર પ્રતિ સેકન્ડ અને પ્રવેગ અઢાર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર મળશે। હવે બીજો ક્વેશ્ચન છે આ જ એક્ઝામ્પલમાં કે કણનો વેગ અને પ્રવેગ ક્યારે સમાન થાય, એટલે મારે એવો સમય શોધવાનો છે જ્યારે કણનો વેગ અને પ્રવેગ સમાન થાય। તો મિત્રો મને ઓલરેડી રકમમાં કહ્યું છે કે કણનો વેગ અને પ્રવેગ સમાન થાય, તો આપણે વી ઇઝ ઇક્વલ ટુ એ લઈશું, એટલે કે વેગ બરાબર પ્રવેગ લઈ લઈશું, બંનેના ઇક્વેશન એન્ટર કરીશું। વેગ વીનું ઇક્વેશન હતું ઉપર જોઈએ પ્રમાણે, વેગ વીનું સૂત્ર અહીંયા પણ જો કાં તો અહીંયા જો વી બરાબર ત્રણ ટી સ્ક્વેર પ્લસ થ્રી, તો ત્યાં લખીશું ત્રણ ટી સ્ક્વેર પ્લસ થ્રી બરાબર, એની જગ્યાએ બીજું ઇક્વેશન જોઈએ ઉપર તો એ બરાબર છ ટી, તો ત્યાં લખીશું બરાબર છ ટી, એટલે આપણને આખું ઇક્વેશન મળશે ત્રણ ટીનો વર્ગ પ્લસ ત્રણ બરાબર છ ટી। હવે મિત્રો આ છ ટી પ્લસ છે એને ડાબી સાઈડ લઈશું તો માઇનસ થશે, એટલે નવું ઇક્વેશન ત્રણ ટીનો સ્ક્વેર માઇનસ છ ટી પ્લસ ત્રણ બરાબર ઝીરો મળશે। મિત્રો અહીંયા દરેક પદમાં ત્રણ કોમન છે, તો ત્રણ કોમન કાઢીશું, તો બધામાંથી ત્રણ કોમન કાઢીએ તો શું મળશે, અહીંયા વધશે ટીનો વર્ગ માઇનસ અહીંયા વધશે બે ટી પ્લસ અહીંયા વધશે એક, અને જે ત્રણ કોમન નીકળ્યા છે એ જમણી બાજુ ઝીરો ભાગ્યા ત્રણ એટલે કે ઝીરો થઈ જશે બરાબર। હવે મિત્રો અહીંયા ટી સ્ક્વેર માઇનસ ટુ ટી પ્લસ વન બરાબર ઝીરો, તો અહીંયા આ કોનું સૂત્ર બનશે, તો આપણને બધાને ખ્યાલ છે ટી માઇનસ એકના સ્ક્વેરનું સૂત્ર બનશે, બધાને યાદ છે કે એક્સ માઇનસ વાયનો સ્ક્વેર, એટલે કે પહેલા પદનો વર્ગ એટલે કે એક્સ સ્ક્વેર માઇનસ બે ગુણ્યા પહેલું પદ ગુણ્યા બીજું પદ એટલે ટુ એક્સ વાય પ્લસ બીજા પદનો વર્ગ એટલે કે વાય સ્ક્વેર, એવું સૂત્ર છે। તો અહીંયા એ જ સૂત્રનો ઉપયોગ કર્યો છે, ટી માઇનસ વનનો સ્ક્વેર એટલે પહેલાં પદનો સ્ક્વેર એટલે ટી સ્ક્વેર માઇનસ બે ગુણ્યા પહેલું પદ ગુણ્યા બીજું પદ એટલે ટી ગુણ્યા એક એટલે ટી અને માઇનસ ટુ ટી પ્લસ એકનો સ્ક્વેર એક, પરંતુ આ સૂત્રમાંથી આપણે આવું લખી શકીએ ટી માઇનસ એકનો સ્ક્વેર બરાબર ઝીરો।
હવે બંને બાજુ વર્ગમૂળ લેતા એટલે કે ટી માઇનસ એક બરાબર ઝીરો, માઇનસ એક જમણી બાજુ આવશે એટલે ટી બરાબર મળશે આપણને એક સેકન્ડ. તો મિત્રો ટી બરાબર એક સેકન્ડે કણનો વેગ અને પ્રવેગ સમાન થાય એવું કહી શકાય. મિત્રો આગળનું એક્ઝામ્પલ જોઈએ. એક કણની ગતિનું સમીકરણ એસ બરાબર ટી ક્યુબ માઇનસ સિક્સ ટી સ્ક્વેર પ્લસ નાઇન્ટી પ્લસ ફોર છે. પહેલું, જ્યારે વેગ વી બરાબર ઝીરો હોય ત્યારે એસ એસ એટલે કે અંતર અને એ એટલે કે પ્રવેગ શોધો. બીજો એક્ઝામ્પલ છે, જ્યારે એ બરાબર ઝીરો હોય ત્યારે એસ અને વી શોધો એટલે કે અંતર અને વેગ શોધો. અને ત્રીજો, કણ ક્યારે તેની દિશા બદલશે. મિત્રો આ એક જ એક્ઝામ્પલમાં ત્રણ એક્ઝામ્પલ પૂછેલા છે. હવે પહેલો એક્ઝામ્પલ છે કે વેગ વી બરાબર ઝીરો હોય ત્યારે અંતર અને સમય શોધો. તો આપણને ખ્યાલ છે, સોરી અંતર અને પ્રવેગ શોધો. અંતર અને પ્રવેગ શોધવો હોય તો આપણે સમયની વેલ્યુ ખબર હોવી જોઈએ. અને સમયની વેલ્યુ ક્યારે ખબર પડશે? જ્યારે વેગ બરાબર ઝીરો લઈશું. તો મિત્રો આપણે એક્ઝામ્પલની શરૂઆત કરીએ. એસ બરાબર આપણને આપેલા છે ટી ક્યુબ માઇનસ સિક્સ ટી સ્ક્વેર પ્લસ નાઇન્ટી પ્લસ ફોર. મિત્રો એકવાર વિકલન કરીએ એટલે કે વી વેગ વી બરાબર ડીએસ બાય ડીટી એટલે વિકલન મળશે આપણને થ્રી ટી સ્ક્વેર માઇનસ ટ્વેલ્વ ટી પ્લસ નાઇન. હું વિકલનમાં ડિસ્ક્રિપ્શન આપતો નથી કેમ કે હવે તમને વિકલન આવડી ગયું હશે. તો વેગ વીનું સૂત્ર મળશે વેગ વી બરાબર ત્રણ ટીનો વર્ગ માઇનસ બાર ટી પ્લસ નવ. હવે મિત્રો પ્રવેગ પણ શોધી નાખીએ કેમ કે એના બીજા સબ ટોપિકમાં એટલે બીજા સબ ક્વેશ્ચનમાં આપણને પ્રવેગની જરૂર પડશે. તો પ્રવેગ એ બરાબર વીનું સમયની સાપેક્ષે વિકલન એટલે કે ડીવી બાય ડીટી બરાબર છ એટલે વેગનું વિકલન સમયની સાપેક્ષે છ ટી માઇનસ બાર મળશે એટલે એ બરાબર છ ટી માઇનસ બાર. હવે મિત્રો પહેલું છે કે જ્યારે વેગ વી બરાબર ઝીરો હોય ત્યારે એટલે વી બરાબર ઝીરો લઈશું. વેગ વીનું સૂત્ર આપણને ત્રણ ટીનો વર્ગ માઇનસ બાર ટી પ્લસ નવ મળ્યા છે તો કિંમત એન્ટર કરીશું તો ત્રણ ટી સ્ક્વેર માઇનસ બાર ટી પ્લસ નવ બરાબર ઝીરો મળશે. દરેકમાં ત્રણ કોમન છે તો ત્રણને કોમન કાઢીશું તો ત્રણ કોમન કાઢતા કૌંસમાં વધશે ટી સ્ક્વેર માઇનસ ફોર ટી અને પ્લસ ત્રણ બરાબર ઝીરો મળશે. મિત્રો ત્રણ ગુણાકારમાં છે, જમણી બાજુ આવશે તો ઝીરો ભાગ્યા ત્રણ એટલે ઝીરો થઈ જશે એટલે મારે નવું સ્ટેપ મળશે ટીનો વર્ગ માઇનસ ચાર ટી પ્લસ ત્રણ બરાબર ઝીરો. હવે મિત્રો અગેન અવયવ પાડવાના છે. અહીંયા ત્રણના એવા બે ભાગ પાડીશું કે જેથી સરવાળો માઇનસ ચાર મળે કેમ કે ટી સ્ક્વેરનો સગુણક એક છે એટલે ત્રણ ગુણ્યા એકનો ગુણાકાર ત્રણ જ મળશે એટલે ત્રણના એવા બે ભાગ પાડો કે જેથી સરવાળો માઇનસ ચાર મળે. તો ત્રણ એકા ત્રણ તો બે ભાગ કયા મળશે? અહીંયા માઇનસ ચાર લાવવાના હોવાથી માઇનસ ત્રણ અને માઇનસ એક મળશે એટલે અવયવ પાડ્યા ટી માઇનસ ત્રણ અને બીજો અવયવ ટી માઇનસ એક બરાબર ઝીરો. આ અવયવની મેથડ ઓલરેડી આપણે ક્લાસમાં ભણ્યા છે, આશા છે તમને આવડશે. જો કોઈ ડાઉટ જણાય તો મને કોન્ટેક્ટ કરો અથવા તો ક્લાસમાં ચલાયેલી મેથડ મેં તમને લખાયેલી છે બરાબર રિપીટ કરો. મિત્રો હવે નેક્સ્ટ સ્ટેપ મળ્યું મને ટી માઇનસ ત્રણ અને ટી માઇનસ વન બરાબર ઝીરો. તો આવું લખી શકાય કે ટી માઇનસ ત્રણ બરાબર ઝીરો અથવા તો ટી માઇનસ એક બરાબર ઝીરો. માઇનસ ત્રણ બરાબરની જમણી સાઈડ જશે તો ટી બરાબર ત્રણ સેકન્ડ અને માઇનસ એક જમણી સાઈડ જશે તો ટી બરાબર એક સેકન્ડ મળશે. એટલે ટી બરાબર ત્રણ સેકન્ડ અને ટી બરાબર એક સેકન્ડે વેગ વી ઝીરો મળશે. હવે મિત્રો મને કહ્યું છે શું રકમમાં, અગેન રિપીટ ધ્યાનથી જોઈશું રકમ, કે જ્યારે વેગ ઝીરો થાય એટલે વી બરાબર ઝીરો હોય ત્યારે એસ અને એ શોધો એટલે કે અંતર અને પ્રવેગ શોધો જ્યારે વી બરાબર ઝીરો હોય ત્યારે. તો વેગ વી બરાબર ઝીરો ક્યારે હોય તેનો જવાબ આપણે મેળવ્યો કે ટી બરાબર ત્રણ સેકન્ડે અને ટી બરાબર એક સેકન્ડે વી બરાબર ઝીરો થાય. તો ટી બરાબર ત્રણ સેકન્ડે આપણે અંતર શોધવું પડશે અને પ્રવેગ શોધવો પડશે અને ટી બરાબર એક સેકન્ડે પણ આપણે અંતર શોધવું પડશે અને પ્રવેગ શોધવો પડશે. તો આપણે આ એક્ઝામ્પલ ઓલરેડી આપણે આગળ ભણ્યા છે એ પ્રમાણે કિંમત મૂકીશું. T
टी बराबर 3 सेकंड माटे अंतर शोधवा माटे एस बराबर रकम आपेली छे आपने टी क्यूब माइनस 60 स्क्वेर प्लस 90 प्लस 4 में टी की जगह 3 एंटर करीशू तो ज्यां पण टी छे त्यां 3 मुकता 3 क्यूब माइनस 6 3 स्क्वेर प्लस 9 × 3 प्लस 4 मळशे એટલે કેલ્ક્યુલેશન કરતાં આપણને જવાબ મળશે 4 એકમ. મિત્રો એ જ પ્રમાણે ટી બરાબર 3 સેકન્ડ માટે પ્રવેગ શોધીએ તો પ્રવેગનું ઇક્વેશન છે એ બરાબર 6t − 12 તો ત્યાં ટીની જગ્યાએ 3 એન્ટર કરીએ તો આપણને જવાબ મળશે 6 મીટર પ્રતિ સેકન્ડ. પ્રવેગ મળશે ટી બરાબર 3 સેકન્ડ માટે 6 મીટર પ્રતિ સેકન્ડ. હવે ટી બરાબર 1 સેકન્ડ માટે અંતર અને પ્રવેગ શોધીશું તો ટી બરાબર 1 સેકન્ડ માટે અંતરના સૂત્રમાં 1 મૂકતા ટીની જગ્યાએ જવાબ મળશે 8 એકમ અને ટી બરાબર 1 સેકન્ડ માટે પ્રવેગ બરાબર પ્રવેગના સૂત્રમાં ટીની જગ્યાએ 1 મૂકતા જવાબ મળશે −6 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. હવે મિત્રો નેક્સ્ટ બીજો છે, બીજો એક્ઝામ્પલ આપણને પૂછ્યો છે જે આપણે ઉપર જોઈશું કે જ્યારે એ બરાબર 0 હોય ત્યારે એસ અને વી શોધો. એટલે પ્રવેગ 0 થાય ત્યારે અંતર અને વેગ શોધો. તો હવે આપણે વેગ વી બરાબર 0 લઈશું, સોરી પ્રવેગ એ બરાબર 0 લઈશું. એટલે જ્યારે એ બરાબર 0 હોય ત્યારે એ બરાબર 0 એટલે કે પ્રવેગનું સૂત્ર આપણને મળ્યું છે 6t − 12 = 0 મળ્યું છે. માઇનસ 12 જમણી બાજુ આવશે તો 6t = 12 એટલે ટી બરાબર 2 સેકન્ડ મળશે. એટલે કે ટી બરાબર 2 સેકન્ડે પ્રવેગ 0 થશે. હવે જ્યારે પ્રવેગ 0 થાય ત્યારે આપણને અંતર અને વેગ શોધવાનું કયું છે તો આપણે પ્રવેગ ક્યારે 0 થાય છે તો કે ટી બરાબર 2 સેકન્ડે 0 થાય છે. તો અંતર શોધવા માટે અંતરના સૂત્રમાં એસના સૂત્રમાં ટી બરાબર 2 મૂકીશું એટલે અંતર મળશે અને વેગના સૂત્રમાં ટી બરાબર 2 મૂકીશું એટલે આપણને વેગ મળશે. જે મિત્રો તમારે હોમવર્કમાં કરવાનું છે, મેં અહીંયા કેલ્ક્યુલેશન બતાવી નથી કેમ તમને ઉપર પ્રમાણે ઓલરેડી આવડશે કે તમે અંતરના સૂત્રમાં ટીની વેલ્યુ 2 એન્ટર કરો એટલે તમને અંતર મળશે અને પ્રવેગ સોરી વેગના સૂત્રમાં ટીની જગ્યાએ 2 વેલ્યુ એન્ટર કરો એટલે તમને મળશે વેગ. છેલ્લો ક્વેશ્ચન છે એમાં કે કોણ દિશા બદલે ત્યારે વેગ શોધો. તો આપણે આગળ ડિસ્કશન કર્યા એ પ્રમાણે કે જ્યારે કણ દિશા બદલે ત્યારે વેગ વી બરાબર 0 થાય એટલે વી બરાબર 0 લેવા પડે. પણ મેં અહીંયા સબ ક્વેશ્ચન 1માં ઓલરેડી આપણે જોઈએ સબ ક્વેશ્ચન 1 ઓલરેડી વેગ વી બરાબર 0 લીધા છે અને તેનો આન્સર આપણને મળ્યો છે ટી બરાબર 3 સેકન્ડ અને ટી બરાબર 1 સેકન્ડ. એટલે ફરીથી લેવાની જરૂર નથી. એટલે હું ત્યાં ડાયરેક્ટથી લખી દઈશ કે કણ ક્યારે દિશા બદલશે તો કે ટી બરાબર 3 સેકન્ડ અને ટી બરાબર 1 સેકન્ડે કણ દિશા બદલશે. તો મિત્રો તે સબ ટોપિકમાં ડાયરેક્ટ લખીશું કે વેગ બરાબર 0 માટે ટી બરાબર 3 સેકન્ડ અને ટી બરાબર 1 સેકન્ડે કણ દિશા બદલશે. કદાચ સબ ટોપિક 1 આપેલ ન હોય તો અહીંયા કેલ્ક્યુલેશન બતાવવી પડે. વી બરાબર 0 લઈએ, વીની જગ્યાએ ઇક્વેશન મૂકીએ, ત્યારબાદ એના પાર્ટ્સ એટલે કે અવયવ પાડીએ અને ટીની જે કિંમત મળે એટલે કે 3 સેકન્ડ 1 સેકન્ડ ત્યારબાદ જવાબ લખી શકીએ. પણ આપણે સબ ટોપિક 1માં ઓલરેડી કેલ્ક્યુલેશન દર્શાવેલી છે એટલા માટે આપણે ત્યાં ફરીથી કેલ્ક્યુલેશન દર્શાવવાની જરૂર નથી. મિત્રો આના સિવાય આવા ઘણા બધા એક્ઝામ્પલ છે, આમાં મેઇનલી અત્યારે જોઈએ તો 3 રીત કહી શકાય. પહેલી રીત કહી શકાય કે ટી બરાબર તમને સમય આપેલો હોય 1 સેકન્ડ 2 સેકન્ડ 3 સેકન્ડે વેગ શોધો અને પ્રવેગ શોધો, એક આ ટાઈપના એક્ઝામ્પલ. બીજી ટાઈપ કહી શકાય કે કણ ક્યારે દિશા બદલશે એટલે દિશા બદલે ત્યારે વી બરાબર 0 લેવાનો જેથી તમને સમય મળશે અને એ સમયે તમને અંતર અને પ્રવેગ કદાચ શોધી શોધવાનું કે. અને ત્રીજી મેથડ કે કણનો વેગ અને પ્રવેગ ક્યારે સમાન થાય. તમને આવું કહે તો તમારે વેગ અને પ્રવેગ એટલે વી ઇઝ ઇક્વલ ટુ એ લેવાના અને કેલ્ક્યુલેશન કરો, એમાં અવયવ પાડો એટલે તમને ટીની વેલ્યુ અગેન મળશે. ત્યારે એટલે કે આ સમયે કણનો વેગ અને પ્રવેગ સમાન થાય ત્યારે કદાચ તમને અંતર અને પ્રવેગ શોધવાનું કહી શકે. મિત્રો
आशा छे आ त्रणे टाइपना एक्जाम्पल तमे बराबर प्रेक्टिस करता हशो अने नेक्स्ट वीडियो लेक्चर तमने नोटिफिकेशन मड़ी रहे इतला माटे तमे आ यूट्यूब चैनल ने सब्सक्राइब करो अने बेल आइकॉन पर क्लिक करो। तो मड़िए आवता लेक्चर में। आभार।